હમ હમણાં ચાલુ થઈ જ જશે, લાઈવ સ્ટાર્ટ થઈ જશે. હા માતાજી. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. આજ કેમ નતા લેવલ 3 માં? ટાઈમ નું 7 વાગ્યાનું એવું વંચાયું મને. 5 થી 7 એવું હતું. સાંજે હા 5 થી 7. એવું હતું એમ. તો હરે અત્યારે કૃષ્ણ. શું થયું? અત્યારે હું જોઈન છે તો મેં તો લેવલ 3 નું જ લગાવી, ત્યારે ખબર પડી. ના, હવે છે ને એવું રહેશે, કેમ કે લેવલ 1 આરે ક્રોસ થાય ને, ઓકે એટલે ઓકે. આપણે લેવલ 3 નો ટાઈમ 5 થી 7 રાખશું. અને લેવલ 2 નો હજી ડે બદલાવી નાખશું, કેમ કે આ બેક ટુ બેક છે. પછી લેવલ 1 નો આવે એટલે સ્ટુડન્ટ ને જે પાર્ટિસિપેટ હોય એ લોકો થોડાક થાકે ને, પછી બ્રેક વધે જ, બચે જ નહીં વચ્ચે. એટલે એક આ પંચતત્વ પતાવી દઈએ આ ટાઈમમાં, પછી આપણે ડે બદલાવી દઈશું. ટાઈમ તો જોઈએ, નવો ટાઈમ આવશે નવા દિવસનો. સરસ, ચલો વી આર લાઈવ નાઉ. તો હરે કૃષ્ણ, સ્વાગત છે બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ કોલાઈ તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 2 ભક્તિ સદાચારમાં પંચતત્વ માં જે સૌથી યંગેસ્ટ અને ભક્ત અવતાર એવા શ્રીવાસ આચાર્ય વિશે ચર્ચાઓ કરવા માટે. તો સ્વાગત છે હેમાંગી હરિપ્રદા માતાજી, ઉષા માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, નીપા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુ, શૈલેષ ભટ્ટ પ્રભુ, સૃષ્ટિ માતાજી, સ્વીટી માતાજી અને વ્રજરાની વિનીતા માતાજી. અને હજી પણ જે લોકો જોડાય છે એ બધાને પણ એડવાન્સમાં ખૂબ ખૂબ સ્વાગત છે બધાનું. હરે કૃષ્ણ માતાજી. અત્યારે પાઠ પ્રભુજી નો ક્લાસ છે, એટલે સંખ્યામાં થોડું પ્લસ માઇનસ રહેશે. કઈ વાંધો નહીં. પાઠ પ્રભુજી નો તેનો ક્લાસ છે? ભક્તિ વૃક્ષા છે. ઓહો, હા, સેમ બરાબર ટાઈમ છે. છે, 7 વાગ્યાનો જ છે. ના ના, આપણે આ વખત આજે જ એક દિવસ એવું છે, પછી આપણે ડેટ ચેન્જ કરી નાખશું. પંચતત્વ પતે ને એટલે એવું જ કહેતા હતા પાર્થ પ્રભુને ગઈ વખત ક્લાસમાં કીધું ને બધાએ, તો કે હું હમણાં ચેન્જ કરું, પણ સદાચારનો ટાઈમ જેમ ટીચર બદલાય ને એમ ટાઈમ ચેન્જ થતો રહે છે. એટલે ના ના, આપણે ચેન્જ એમનો કરીને બી કઈ કેટલાય મિનિંગ નથી. સમયથી એ છે, એમને આપણે એવું નથી કરવું, આપણે જ ચેન્જ કરી નાખશું. પણ મારે હમણાં એવું છે, કોલેજમાં એક્ઝામ ચાલે છે ને, તો બહુ વર્કલોડ હોય છે, એટલે કયા દિવસે હું ફ્રી હોય ને હું ડિસાઈડ નથી થઈ શકતું. એટલે એક વખત મારું શેડ્યુલ રેગ્યુલર થઈ જાય ને, પછી આપણે એ ટાઈમ રાખી, પછી વારંવાર ડે ચેન્જ ન કરવા પડે એમ. એટલે આ આપણે જે ટાઈમ છે. કેતન પ્રભુજી લેતા હતા, કેતન પ્રભુજી ને સન્ડે ફાવતો હતો. પેલા સેટરડે ચાલતા હતા ક્લાસ, સેટરડે માંથી સન્ડે કર્યા, સન્ડે પછી હવે ફ્રાઈડે કર્યા. ના ના, બરાબર. હું સેટરડે નું વિચારું છું, પણ જોવું હવે કઈ રીતના એડજસ્ટ થાય છે. નેક્સ્ટ જે હશે ને એમાં તો ડે ચેન્જ જ હશે, કેમ કે આમે નવું મોડ્યુલ ચાલુ થાય છે. પંચતત્વ પતે ને પછી આચાર્ય આપણા સડ ગોસ્વામી ચાલુ થાય, એટલે પણ ત્યાં સુધી એક વખત આજે હવે આ ટાઈમ બે ક્લેસ થાય છે, તો હવે તમે લોકો માફ કરી દેજો મને, કેમ કે ટાઈમ ની એટલી મારામારી છે કે કઈ રીતના થતું જ નથી. અધરવાઇઝ કેન્સલ કરવા પડે ક્લાસ, તો શું કરી? પછી ઘડી ઘડી બ્રેક નો રખાય, કેન્સલ ન કરાય. માતાજી, તમારે માફી માંગવાની હોય, તમે આટલા બેક ટુ બેક ક્લાસ લો છો, એ અમારી મહેરબાની કહેવાય અમારી ઉપર. અરે પણ વીકમાં 3 હોય તો એ મારાથી એડજસ્ટ નથી થતા, એટલે માફી તો માંગવી જ પડે ને. તમે લોકો કેટલા ક્લાસ એટેન્ડ કરો છો અને બધું કરો છો. સારું, ચલો હવે મંગલાચરણ થી શરૂ કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ, કઈક એડજસ્ટ કરી દો, ક્લાસ નો ક્લેશ નો થાય એવું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરૂन् શ્રીયુતપદકમલम् શ્રી ગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ
दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमस्तुते तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे श्री श्री हरे राधा कृष्ण। गोविंद भगवान की जय श्रील प्रभुपाद की जय गुरु महाराज की जय अनंत कोटि वैष्णव वृंद की जय हरे कृष्ण सर्वे ने હરે કૃષ્ણ માતાજી। હરે કૃષ્ણ તો આપણે આજે પંચતત્વમાંના લાસ્ટ એવા આપણે આજે શ્રીવાસ આચાર્ય એના વિશે વાત કરવાના છીએ। આપણે એની પાસ્ટ ટાઈમ ઓફ શ્રીવાસ આચાર્ય એ આપણે જોવાના છીએ। તો સૌથી પહેલા તો શ્રીવાસ આચાર્ય કોણ હતા? તો પંચતત્વમાંના એક આપણે બોલે ને જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ શ્રીવાસ બરાબર તો શ્રીનિવાસ અથવા તો શ્રીવાસ તો એ કોણ હતા? પંચતત્વમાંના એક। અને ગોર લીલામાં શ્રીવાસ આચાર્ય હતા તો એ કૃષ્ણ લીલામાં કોણ હતા? નારદજી નારદજી। બરાબર નારદજી ભગવાનના મહાન ભક્ત અને જે ગુરુ છે આપણી પરંપરામાં એક બરાબર એમના શિષ્ય કોણ હતા? ધ્રુવ મહારાજ વ્યાસદેવજી પ્રહલાદ મહારાજ બરાબર એવા મહાન મહાન ભક્તો છે એ એમના શિષ્ય હતા। એવા નારદજી એ છે એ ગોર લીલામાં શ્રીવાસ આચાર્ય બનીને આવે છે। આપણે એના વિશે અત્યારે જોઈએ। એમાં શ્યામાનંદ પંડિત નું પણ ભેગી જે પીપીટી છે એટલે શ્યામાનંદ પંડિત લખ્યું છે પણ એ આપણે અલગ ક્લાસમાં ડિસ્કસ કરશું એમની લીલાઓ વિશે એમની પાસ્ટ વિશે। અત્યારે આપણે ખાલી શ્રીવાસ આચાર્ય વિશે ચર્ચાઓ કરીએ। તો શ્રીવાસ આચાર્ય એ બંગાળના ધાર્મિક ઇતિહાસમાં સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિમાંના એક વ્યક્તિ હતા। અને કદાચ જે ચૈતન્ય મહાપ્રભુ છે એની તરત જ જે એને અનુસરતા હોય જે એમના ફોલોઅર્સ હોય ચૈતન્ય મહાપ્રભુના તો એમને જે એની એક્ઝેક્ટ ઇમિડિયેટ જુનિયર હોય ને એ લોકોના મહત્વના ગુરુ શ્રીવાસ આચાર્ય જે શું કહેવાય જીવ ગોસ્વામીના શિષ્ય હતા। અને એ છે એ પેલું શું કહેવાય શ્રીવાસ આચાર્ય અને શ્યામાનંદ પંડિત અને નરોત્તમદાસ ઠાકુર એ ત્રણેય છે એ જીવ ગોસ્વામી પાસેથી દીક્ષા ગ્રહણ કરે છે। તો ગોપાલ ભટ્ટ ગોસ્વામી અને જીવ ગોસ્વામી એના સૌથી પ્રખ્યાત શિષ્ય તરીકે એમને યાદ કરવામાં આવે છે। એ સૌથી પહેલા ગોપાલ ભટ્ટ ગોસ્વામી પાસે જાય છે કે મને તમે જ્ઞાન આપો એમ। પછી ગોપાલ ભટ્ટ ગોસ્વામી છે એ એમને દીક્ષા આપે છે એટલે દીક્ષા ગુરુ એમના ગોપાલ ભટ્ટ ગોસ્વામી છે। પણ એ છે ને એ પછી એમને જીવ ગોસ્વામી પાસે મોકલે છે તમે જાવ એની પાસેથી જ્ઞાન ગ્રહણ કરો। તો જીવ ગોસ્વામી છે એમના દીક્ષા ગુરુ જે સડ ગોસ્વામીના એક। તો એવા એમના ગુરુ શિક્ષા ગુરુ અને દીક્ષા ગુરુ મનોહર શોય પદ્ધતિના કીર્તનના મૌલિક સર્જન અને મહારાજ મીર હમીર એને વૈષ્ણવ ધર્મમાં પરિવર્તન કરાવનાર। મીર હમીર નું નામ સાંભળ્યું છે તમે કે છે ને એકદમ ક્રૂર જે શું કહેવાય ક્રૂર મુગલ હોય ને એવો એ મીર હમીર નામનો એક રાજા હતો। તો એક સમય એવું થાય છે કે સડ ગોસ્વામી રચેલા જેટલા પણ ગ્રંથો છે ને એ બધા એ મીર હમીર છે એ ચોરી જાય છે લઈ જાય છે અને પછી શ્રીવાસ આચાર્ય છે એની પાસેથી પાછા લઈ આવે છે અને એ રીતે પછી મીર હમીર નું ધર્મ પરિવર્તન થાય છે। આગળ આપણે એમાં જોશું આગળ પીપીટીમાં આખું એનું કથા છે સ્ટોરી છે। તો એનું પરિવર્તન કરાવનાર અને ગોસ્વામીઓના લેખનને વૃંદાવન થી બંગાળ સુધી પહોંચાડનાર સૌથી પહેલા બુક ડિસ્ટ્રીબ્યુશન કરનાર કોઈ હોય ને તો એ શ્રીવાસ આચાર્ય નરોત્તમદાસ ઠાકુર અને શ્યામાનંદ પંડિત
તો એ લોકો છે એ સૌથી પહેલા વૃંદાવન થી બુક લઈ અને બંગાળ સુધી જાય છે, અને જે એ બુક છે એ છે બધે પહોંચાડવાનું કામ કરે છે. અને બંગાળના ખેતરીયમાં સૌથી પહેલા ગોર પૂર્ણિમા ઉત્સવનું આયોજન પણ શ્રીવાસ આચાર્ય કર્યું હતું. સૌથી પહેલા ગોર પૂર્ણિમા, કે જ્યારે જે ગોર પૂર્ણિમા શું છે, તો ચૈતન્ય મહાપ્રભુનો અવતરણ દિવસ છે. એ સમયે ચૈતન્ય મહાપ્રભુ ધરાતલ ઉપર આવે છે, તો એ ગોર પૂર્ણિમાનું સરસ રીતે ઉજવણી કરી હતી. અને જ્યાં હોય ને ત્યાં આ ત્રણેય ભેગા જ હોય, નરોત્તમદાસ ઠાકુર, શ્રીવાસ આચાર્ય અને શ્યામાનંદ પંડિત. કેમ કે આપણે કેવાય ને આમ ક્લાસમેટ હોય તો કેવા ફ્રેન્ડ જેવા હોય, બધે સાથે સાથે હોય. તો એવી રીતના આ ત્રણેય એક જ જીવ ગોસ્વામી પાસેથી શિક્ષા ગ્રહણ કરી હતી, ને એક જ સમયે અને એક જ ભેગા. એટલે એ ત્રણેય છે જ્યાં હોય ત્યાં બધે સાથે જ હોય. પછી શ્રીનિવાસ આચાર્યના માતા અને પિતા, તો એમના પિતાનું નામ છે ગંગાધર બ્રહ્મ ભટ્ટ, અને એમના પત્ની એટલે એમના માતા શ્રીવાસ આચાર્યના માતા છે લક્ષ્મી પ્રિયા. તો એમને ત્યાં નાનકડા બાળકનો જન્મ થાય છે ચાખંડી નામના ગામમાં. અને ગંગાધર પંડિત છે એ શાસ્ત્રમાં વણિત, શ્રી રાધા ગોવિંદ અવતાર અને ગોર અવતાર જે ચૈતન્ય મહાપ્રભુ છે એમના ભક્ત હોય છે ગંગાધર પંડિત. એટલે ભક્ત છે એમના જ ઘરે એમનો જન્મ થાય છે. જોકે તેઓ લાંબો વિરહ સહન ન કરી શકતા 1950માં ભગવાનને જોવા નવદ્વીપ નીકળ્યા, અને માત્ર 7 માઇલ આગળ જતા જ નદિયામાં નિમાય પંડિત ચૈતન્ય મહાપ્રભુ ત્યાગપૂર્ણ જીવનનો આરંભ કર્યો, સંન્યાસ ગ્રહણ કરી રહ્યા છે એવું તેમને જાણવા મળ્યું. કે જેમના પિતા છે ગંગાધર છે એ એમને મળવા નીકળ્યા હતા. અને એ મળવા નીકળ્યા ત્યાં એ છે 7-8 માઇલ પહોંચ્યા ત્યાં એમને એવું જાણવા મળ્યું ચૈતન્ય મહાપ્રભુ છે એમને સંન્યાસ ગ્રહણ કરી લીધો. પછી ચાખંડીમાં એક દંપતીને સુંદર પુત્ર જન્મ્યો, અને તેમનું નામ આપ્યું શ્રીનિવાસ, અથવા તો આપણે શ્રીવાસ કહીએ તો બંને એક જ, શ્રીનિવાસ અથવા શ્રીનિવાસ. તો 16મી સદીમાં બીજા કે ત્રીજા દાયકામાં વૈશાખી પૂર્ણિમા એમનો જન્મ થયો. બલરામ વિપ્ર એક વિદ્વાન જ્યોતિષ અને એક લક્ષ્મી પ્રિયાના પિતાએ પ્રસન્ન દંપતીને કહ્યું કે એમનો પુત્ર મહાપુરુષ છે અને એક દિવ્ય શક્તિ વાળો આત્મા છે, કે એ જન્મ થાય એટલે આપણે બ્રાહ્મણને બોલાવીને એના જોશ જોવા માટે, ભાગ્ય જોવા માટે, એના જન્માક્ષર તૈયાર કરવા માટે. તો એવી રીતના શ્રીવાસ આચાર્યના માતા પિતાએ પણ બ્રાહ્મણને બોલાવ્યા હતા. અને એ બ્રાહ્મણે આવીને શું કીધું કે તમારો પુત્ર છે એ મહાન પુરુષ છે અને દિવ્ય શક્તિ વાળો આત્મા છે. પછી કેવા હતા એ બાળકને પહોળી છાતી, લાંબુ નાક, લાંબી કમર, પત્ર જેવી આંખો, ચૈતન્ય મહાપ્રભુ જેવો જ એનો વર્ણ, અને હાથ સુધી જે ઘૂંટણ સુધી પહોંચે એટલા લાંબા હાથ. તો ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો ને ત્યારે પણ આવી સેમ ભવિષ્યવાણી કરી હતી બ્રાહ્મણોએ, કે આ છે એ યુગ પુરુષ હશે, યુગ પરિવર્તન કરનાર હશે, ખૂબ મહાન પુરુષ બનશે, દિવ્ય આત્મા વાળો બાળક છે. અને ચૈતન્ય મહાપ્રભુ પણ આવા જ હતા, એકદમ પહોળી છાતી, લાંબુ નાક, લાંબુ કમળપત્ર જેવી આંખ, એકદમ તપ્ત કાંચન, આપણે જોયું હતું ને તપેલું સોનું હોય એવો ગોર વર્ણ, અને હાથ છે એ ઢીચણ સુધી લાંબા અડે. અને એમના જે પગના તળિયા હોય એમાં અલગ અલગ બધા જે શુભ ચિહ્નો હોય ને એ બધા ચિહ્ન, કમળ, પછી ગદા, પછી શું કહેવાય સ્વસ્તિક, પછી ઓમ, પછી એવા કેટલાય બધા અલગ અલગ ચિહ્નો એમના પગમાં. તો સેમ એવો અહીંયા જે શ્રીવાસ આચાર્ય છે એમનો કોમ્પ્લેક્શન અને એમનું બોડી સ્ટ્રક્ચર એ પણ છે એ ચૈતન્ય મહાપ્રભુ જેવા જ હતા. અને પછી જે એના જે માતા પિતા છે એમને બ્રાહ્મણોને દાન આપ્યું, અને એ બ્રાહ્મણે એ પુત્ર છે એને આશીર્વાદ આપ્યા. પછી ધીમે ધીમે પુત્ર મોટો થતો ગયો અને એમનું શિક્ષણ આરંભ થયું. તો શ્રીવાસ આચાર્ય છે એ એમના માતા પિતાને સમર્પિત એકદમ કહ્યાગ્ર બાળક, આપણે જે માતા પિતા કે ને એ કરે એમ. તો તેઓ તેમના પિતા પાસેથી મહાપ્રભુનો દિવ્ય મહિમા અને વૃંદાવન કૃષ્ણ છે એ વૃંદાવનની જીવનચર્યા વિશે સાંભળવા ભાગ્યવાન થયા. જો પિતા ભક્ત હોય તો કેટલો ફેર પડે, બાળક હજી તો નાનું હોય ત્યાં જ એને બધું આવું શીખવા મળે. એક દિવસ મને ક્લાસમાં કોઈ પ્રભુજી પ્રશ્ન પૂછતા હતા કે હજી નાનકડો એનો બાળક છે, સાવ નાનકડું,
તો અત્યારથી હું એને કૃષ્ણ કથા કઈ રીતના કહી શકું, અત્યારથી હું એને કૃષ્ણ કોન્શિયસનેસમાં કઈ રીતના લાવી શકું. તો આમ માતા પિતા ભક્ત હોય તો બાળક કેટલું ભાગ્યશાળી થઈ જાય કે જન્મ થાય એટલે તરત માતા પિતા એ ચિંતા કરે કે મેં મારા આ બાળકનો જન્મ આપ્યો છે, આ એક આત્માને એક જીવને હું અહીંયા લઈ આવ્યો છું, તો મારું એ ફરજ છે કે મારે એને કૃષ્ણ ભક્તિ આપવી જોઈએ. બરાબર. તો માતા પિતા ભક્ત હોય તો આટલો ફેર પડે. તો એવી રીતના શ્રીવાસ આચાર્યના પિતા છે એ ભક્ત હતા, તો એને પિતા પાસેથી મહાપ્રભુની દિવ્ય મહિમા અને રાધા કૃષ્ણની વૃંદાવનની જીવનચર્યા સાંભળવાનું ભાગ્ય મળ્યું. તો તેઓ આ દિવ્ય વિષય પર ચર્ચા કરતા હોવાથી તે બંને એક ઉત્સાહિત સ્થિતિમાં જશે. અને શ્રીનિવાસની માતાએ તેમને કીર્તનની તાલીમ આપી. જો પિતાએ બધું એમને શ્રવણમ કરાવ્યું તો માતા એમને કીર્તનની તાલીમ આપી. અને તેઓએ વ્યાકરણ, સાહિત્ય અને કાવ્યશાસ્ત્રનો અભ્યાસ ધનંજય વિદ્યા વાચસ્પતિ પાસે કર્યો અને ટૂંક સમયમાં એ એકદમ નિપુણ થઈ ગયા બધા જ વિષય. જયારે એ ત્યાં પશ્ચિમ બંગાળમાં રહેતા હતા ત્યારે એમને એ અભ્યાસ કોની પાસેથી કર્યો? ધનંજય વાચસ્પતિ પાસેથી. અને એકદમ નિપુણ થઈ ગયા. હવે નિપુણ થઈ ગયા અને ધીમે ધીમે એમની ઉંમર વધવા માંડી. તો શું થયું? ઉંમર વધવા માંડી એટલે લક્ષ્મીપ્રિયા સતત તેના સંતાનના કાનમાં ચૈતન્ય મહાપ્રભુની લીલાઓનું ગાન કરતા હતા અને એ મધુર સ્વર એને આનંદિત કરી દેતા. લક્ષ્મીપ્રિયા એમના માતા, તો એમના માતા સતત ચૈતન્ય મહાપ્રભુની લીલાઓનું ગાન કરતા હતા. એમને નાનકડા બાળકને જે યૌવન અવસ્થામાં આવીને ઉભો છે એને સંભળાવતા હતા. તો આપણે પણ અહીંથી શીખવાનું કે આપણા બાળકને આપણે શું કરવાનું? સતત ભગવાનની લીલાઓ છે ને એનું શ્રવણમ કરાવવાનું. આપણે એને કહેવાનું. આપણે કેવું હોય, અમુક માતા પિતાને એવી ટેવ હોય, અમુક બાળકોને એવી ટેવ હોય કે બાળક રાત્રે સુવે ને તો કઈક સ્ટોરી એક કહીને સુવડાવે. તો એ આપણે નિયમ બનાવી દેવાનો. આપણું નાનકડું બાળક છે રાત્રે સુવે છે, આપણે સરસ મજાની એને એકાદી કૃષ્ણની સ્ટોરી છે, કૃષ્ણ લીલા જે છે, આપણે કૃષ્ણ બુક વાંચીએ છીએ એમાંથી લઈ અને આપણે એને શીખવાડશું. હરે કૃષ્ણ બાપુ બોલો. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. પ્રભુપાત્ય છે ને કે બાળકો તમે વધારે ઉત્પન્ન કરો પણ એને કૃષ્ણ ભાવના અમૃતમાં વાળવા જોઈએ. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. બરાબર છે. આપણે બાળકને બર્થ આપ્યો, બરાબર, આપણે એક આત્માને આ પૃથ્વી ઉપર લઈ આવ્યા, તો હવે એને કૃષ્ણના શરણે લઈ જાવ આપણું દાયિત્વ બને ને. તો આપણે આપણા સંતાનને પણ આપણે કૃષ્ણ ભક્તિમાં આવી ગયા, આપણે માળા કરીએ છીએ, ઠીક છે, તો આપણો ઉદ્ધાર થઈ ગયો, પછી બીજાનું જે થવું હોય થાય, એવું નહીં. એવું નહીં. હું તો કૃષ્ણ જાય તો ભલે, ન જાવ તો કઈ નહીં, પણ જે મારા કારણે આ પૃથ્વી ઉપર આવ્યો છે એ આત્માને તો હું ચોક્કસ ત્યાં પહોંચાડીશ. બરાબર. ધ્રુવ મહારાજ ગયા તો એમને તરત કીધું મારી માતા, તો કે તમારી માતાને તો પેલા ત્યાં લઈ ગયા છે. એની માતાએ તો કઈ એટલી ભક્તિ પણ નથી કરી. બરાબર. ખાલી એના બાળકને એને કૃષ્ણ ભક્ત બનાવ્યા હતા. તો એવી રીતના એટલે આપણે આપણા બાળક છે, સંતાન છે, એને કૃષ્ણ ભક્ત બનાવવા જોઈએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ બોલો. કે છે ને કે એક હરિભક્ત કુટુંબમાં થાય તો 21 પેઢી સુધી એનું એ મળે છે, પુણ્ય મળે છે. બરાબર છે. આપણા જે પિતૃઓ હોય ને, 21 પેઢીના પિતૃઓ ત્યાં જે લોકમાં હોય, સ્વર્ગ લોકમાં, નર્ક લોકમાં, પિતૃ લોકમાં, ગમે તે લોકમાં, તો એ ડાન્સ કરે કે અમારા કુળમાં એક કૃષ્ણ ભક્ત આવી ગયો ને, હવે અમારો બધાનો ઉદ્ધાર પાકો. આપણું તો ઉદ્ધાર થાય જ, પણ આપણા એટલા પિતૃઓ છે એ બધાનો ઉદ્ધાર થઈ જાય. એટલે અચૂક આપણે તો કૃષ્ણ ભક્ત બની સારું છે, પણ આપણા બાળકોને પણ કૃષ્ણ ભક્ત બનાવવા જોઈએ. પછી થોડા જ સમયમાં શ્રીનિવાસ આચાર્ય નામનો બીજનો ચંદ્ર પૂર્ણિમાનો સંપૂર્ણ સુંદર ચંદ્ર બની ચાકડીનો સૌથી સુંદર અને તેજસ્વી યુવાન તરીકે જાણીતો બની ગયો. ધીમે ધીમે બાળક હતો એમાંથી એ યુવાન બની ગયા અને સૌથી કેવા સુંદર અને તેજસ્વી. તેને પ્રખ્યાત ધનંજય વાચસ્પતિ પાસેથી વૈદિક શિક્ષણની બધી જ શાખાઓ જેમ કે ધર્મ, તર્કશાસ્ત્ર, કાવ્ય, રાજનીતિ, વ્યાકરણ અને આયુર્વેદનું શિક્ષણ લીધું. બધું જ. એવું નહીં આમ ઓલમ તોલ, બધા ઓલરાઉન્ડર આપણે કહીને, બધું એને આવડે. કે બોલિંગ તો કે આવડે, શું કહેવાય, બેટિંગ તો કે આવડે, ફિલ્ડિંગ તો કે આવડે, વિકેટ કીપિંગ તો કે આવડે, બધું જ આવડે. ઓલમ તોલ, ઓલરાઉન્ડર, બધા ફિલ્ડમાં માસ્ટર. તો એને બધી જ માસ્ટરી, બધી જ જે હતી શાખાઓ અલગ અલગ, એનું બધાનું જ્ઞાન લીધું. અને પ્રેમ વિલાસ જે ગ્રંથનું નામ છે એ પ્રમાણે શું છે
ધનંજય વાચસ્પતિ કહે છે કે શ્રીનિવાસને શીખવાડવા માટે તેમની પાસે કશું જ નથી. પ્રેમવિલાસ એવો સંદર્ભ આપે છે કે સાક્ષાત સરસ્વતી માતાએ શ્રીનિવાસના સ્વપ્નમાં આવી અને દર્શન આપ્યા અને કહ્યું કે તેઓ શ્રીનિવાસને શિક્ષણના દરેક ક્ષેત્રમાં પ્રવીણ બનાવશે, વિશેષપણે શાસ્ત્રોમાં. જોકે શ્રીનિવાસ ધનંજય વાચસ્પતિના પુરસ્કૃત શિષ્ય તરીકે જાણીતા થયા અને એ કારણે એ ચાખંડીના ગૌરવ બન્યા. તો શ્રીનિવાસ જેમના ગુરુ હતા એ એમ કે છે કે મારી પાસે એવું કશું જ નતું કે હું એને શીખવાડી શકું, કે ઓલરેડી સરસ્વતી માતા એમને સ્વપ્નમાં આવી અને દર્શન આપીને કહી દીધું હતું કે એ છે એને તમે બધું શીખવાડો, એમ કે હું એને પ્રવીણ બનાવીશ પણ તમે એક માધ્યમ બનો અને એને બધા જ ક્ષેત્ર, બધી જ શાખાઓ છે એમાં નિપુણ બનાવો, પણ વિશેષતઃ એમાં શાસ્ત્રોમાં, એ શાસ્ત્રમાં પારંગત હોવા જોઈએ. અને એવી રીતના એ છે પુરસ્કૃત શિષ્ય બન્યા અને એનું ગૌરવ વધાર્યું. પછી ટૂંક જ સમયમાં શ્રીનિવાસના પિતાનું અવસાન થયું અને શ્રીનિવાસને પોતાના ભક્ત પિતાની સંઘની ખોટ ચાલવા લાગી. ભક્તનું એસોસિએશન જાય. રામાનંદ રાયને ચૈતન્ય મહાપ્રભુ પૂછે છે કે સૌથી મોટું નુકસાન શું? તો રામાનંદ રાય કહે છે કે જે વૈષ્ણવોનો સંઘ છૂટી જાય ને એ સૌથી મોટું નુકસાન છે. તો એવું નુકસાન શ્રીનિવાસ આચાર્યને થયું. પેલા તો ઘરમાં જતા કથા કહેતા હતા, બરાબર ડિસ્કસ થતી હતી, બંને ભક્તો સાથે મળીને બેસતા હતા, કીર્તન કરતા હતા. હવે પિતા તો જતા રહ્યા, હવે કોણ કથા કહે, હવે કોણ એને બધું સમજાવે? તો એ છે એમને કઠણ સમય હતો. તેમાં એની માતા એમને સાંત્વન આપ્યું અને એમાંથી નીકળવા માટે પ્રયાસ કર્યો. પછી શ્રીનિવાસે શું કર્યું, તેમના માતાને લઈ ચાખંડીથી તેના નાનાને ઘરે જાજીગ્રામ જતા રહ્યા. પછી પિતા નો રહ્યા એટલે માતા અને પુત્ર બંને એના નાનાના ઘરે જતા રહ્યા. ત્યારબાદ ટૂંક સમયમાં જ તેઓ નજીક આવેલી શ્રીખંડીમાં નરહરી સરકારને મળવા ગયા અને નરહરી દ્વારા તેમને જાણવા મળ્યું કે ચૈતન્ય મહાપ્રભુ ટૂંક જ સમયમાં પૃથ્વી પરની પોતાની લીલાઓ સંકેલી લેવાના છે. નરહરી જતા એમને મળ્યા અને એમને કીધું કે હવે સમય આવી ગયો છે, થોડાક સમયમાં ચૈતન્ય મહાપ્રભુ છે એ આ લીલાઓ બધી સંકેલી લેવાના છે. તો સમાચાર મળ્યા એટલે શ્રીનિવાસને શું થયું કે જે આ પ્રભુ છે ચૈતન્ય મહાપ્રભુ એ લીલાઓ સંકેલી અને એના ધામમાં જતા રહે, તો એનાથી પેલા મારે એમના દર્શન કરવા છે. એટલે તરત એ માતાને લઈ અને એને પુરી, જગન્નાથપુરીમાં રહેતા હતા ને ચૈતન્ય મહાપ્રભુ, તો જગન્નાથપુરીની સફરે નીકળી ગયા. અને પછી તેઓ ભક્તો સાથે વાર્ષિક યાત્રામાં જોડાઈ ગયા છે. દર વર્ષે પુરીમાં રથયાત્રા થાય ત્યારે ભક્તો ત્યાં જતા હતા ને બંગાળમાંથી, તો એ બધા ભક્તો સાથે જોડાઈ ગયા. જોકે પુરી પહોંચતા પહેલા જ એ સમાચાર મળ્યા કે મહાપ્રભુએ એમની લીલાઓ સંકેલી લીધી. શ્રીનિવાસ આચાર્ય આ સમાચાર મળતા જ મૂર્છિત થઈ ગયા અને તેમણે આત્મહત્યા કરવાનો નિર્ણય કર્યો. કે શ્રીનિવાસ આચાર્ય છે એમને ખબર પડી કે હું તો મળું એ પેલા તો જતા રહ્યા ચૈતન્ય મહાપ્રભુ, તો એકદમ આપણું આમ ઘરનું મેમ્બર જતું રહે તો આપણે કેટલા આમ દુઃખી થઈ જાય ને, તો એવા એ દુઃખી થઈ ગયા અને સદમામાં મૂર્છિત થઈ ગયા. એક સમય એમને એમ થયું કે હવે ચૈતન્ય મહાપ્રભુ વગર હું જીવીને શું કરીશ, હું મારી જીવન જ ખતમ કરી દઉં, આત્મહત્યા કરી લઉં. પણ એવો વિચાર આવ્યો ને ત્યાં ભગવાન સ્વયં એમના સ્વપ્નમાં આવ્યા અને એમને પુરીની યાત્રા પૂરી કરવા માટે કહ્યું. એકવાર પુરીમાં એમને ફરી એકવાર એમને જગન્નાથજીએ કીધું સ્વપ્નમાં આવીને ચૈતન્ય મહાપ્રભુએ સ્વયં કે તમે જે યાત્રા જવા નીકળ્યા છો પુરી જવા, જગન્નાથપુરી, તો એ યાત્રા તમે પૂરી કરો. અને પુરી પહોંચ્યા પછી, જગન્નાથપુરી પહોંચ્યા પછી ફરીથી એમને સ્વપ્ન આવ્યું કે ભગવાન જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રાજી બધા છે એની સાથે ચૈતન્ય મહાપ્રભુ પણ ત્યાં છે અને એમની દર્શન કરે છે. જે એમના ચૈતન્ય મહાપ્રભુના એ પુરીમાં પહોંચી અને દર્શન કરવા ગયા ને, તો એમને એ લીટી હતા ને એમાં ચૈતન્ય મહાપ્રભુ ઉભેલા દેખાયા કે જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી હોય તો એમની સાથે ચૈતન્ય મહાપ્રભુ પણ ત્યાં ઉભા છે સાક્ષાત. એમને એવા દર્શન થયા. તો એમને 2 વખત દર્શન થયા, એક વખત સ્વપ્નમાં જોયા એમને અને એક વખત આવી રીતના મંદિરમાં ભગવાનના લીટી સામે. તો એવી રીતના ચૈતન્ય મહાપ્રભુ છે એમને આત્મહત્યા કરતા રોકે છે. પછી ગદાધર પંડિત સાથે કઈ રીતના મુલાકાત થાય છે, તો મહાપ્રભુની આનંદ શક્તિ અવતાર, અંતરંગા શક્તિ. તો અને ગદાધર પંડિત કોણ છે? આહલાદીની શક્તિ ભગવાનની
હરે કૃષ્ણ. રાધા રાણી. રાધા રાણી. રાણી. હરી બોલ. અને એ રાધા રાણી અહીંયા ગોર લીલામાં શું છે? કોણ છે? ગદાધર પંડિત. ગદાધર પંડિત. ગદાધર પંડિત. ગદાધર પંડિત. હરી બોલ. તો એ છે એમને મળ્યા, એમને મળવાનું થયું અને બંને પરમાનંદમાં તડબોળ થઈ ગયા. પછી શ્રીનિવાસ રામાનંદ રાય, પરમાનંદ પુરી, શીખી માહિતી, સાર્વભૌમ પંડિત, વક્રેશ્વર પંડિત, ગોવિંદ, શંકર પંડિત, ગોપીનાથ બધાને મળ્યા અને બધાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. શ્રીનિવાસ આચાર્ય સૌથી નાનકડા, એટલે બધાને મળી અને બધાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. પછી શ્રીનિવાસ આચાર્ય પાછા આવ્યા તો એમને સાંભળ્યું કે અદ્વૈત આચાર્ય અને નિત્યાનંદ પંડિત પણ સ્વધામ પાછા જતા રહ્યા છે. તો પેલા ચૈતન્ય મહાપ્રભુ જતા રહ્યા ત્યારે એમને એટલો આમ ધ્રાસકો લાગ્યો, એટલા દુઃખી થઈ ગયા. હવે તો આ બંને જતા રહ્યા, અદ્વૈત આચાર્ય, નિત્યાનંદ પ્રભુ. તો એ ફરીથી એકદમ દુઃખી થઈ ગયા અને ફરી એમને નક્કી કર્યું કે હવે તો મારે જીવવું જ નથી, જીવન પૂરું કરવાનું નક્કી કરી લીધું. પણ બંને પ્રભુ એમના સ્વપ્નમાં આવ્યા. કોણ? અદ્વૈત આચાર્ય અને નિત્યાનંદ પ્રભુ. અને એમને સાંત્વન આપી અને કીધું કે નહીં, આવો તારે નિર્ણય લેવાનો નથી. એટલે પાછું જે એમને મરવાનો વિચાર કર્યો તો એ પડતો મૂકી દો. જો આમ ચેતના કેટલી આમ કહેવાય કે ભગવાન નથી તો હું નહીં જ જીવું, પણ ભગવાનના ભક્તોય હવે અહીંયા નથી રહ્યા તો પણ હું નહીં જીવું. અને આપણે તો કેવું હોય, કેટલાય ભક્તો આવતા હોય જતા હોય, આપણને તો કઈ ફેર પડે નહીં. બરાબર. પછી ગદાધર પંડિત એમને કહ્યું, મને આનંદ છે કે આપ આવ્યા અને આપની ઓળખાણ આપી. તેમને કહ્યું, અવસાનના થોડા જ સમય પહેલા ચૈતન્ય મહાપ્રભુએ મને આપને ભાગવતમ શીખવાડવાનું કહ્યું હતું. તેઓ જાણતા હતા કે આપ એક દિવસ પુરી આવશો અને તેમણે મને આપને કૃષ્ણ લીલા વર્ણવવાનું પણ કહ્યું હતું. ગદાધર પંડિત સાથે મુલાકાત થઈ છે તો ગદાધર પંડિત છે એમને કહે છે કે તમે આવ્યા ને પેલા ચૈતન્ય મહાપ્રભુએ મને કીધું હતું કે શ્રીવાસ આચાર્ય કરીને આવશે અને તમારે એને ભાગવતમ શીખવાડવાનું છે અને કૃષ્ણ લીલા પણ તમારે એને કહેવાની છે. તો ગદાધર પંડિત ખૂબ જ આનંદિત થઈ ગયા અને એમને કીધું કે હું હવે ભગવાનના આદેશોનું પાલન કરીશ. પણ એ ફરીથી દુઃખી થઈ ગયા. કેમ દુઃખી થયા? તો એ કે છે કે હું તમને અત્યારે ભાગવતમ શીખવાડી નહીં શકું. કેમ કે મારી પાસે જે પરત છે ને, જે ભાગવતમ એના પાના, એમના આંસુ આમ પેલા કેવું હતું, ઓલી ઇંક હોય ને એ ડુબાડીને ઓલા તાડપત્ર ઉપર લખતા હતા. બરાબર. તો એ ભાગવતમ વાંચે ને ગદાધર પંડિત તો એટલા ભાવમાં આવી જાય ને એને દડ આંખમાંથી આંસુડા પડવા માંડે. અને એ આંસુડા ક્યાં પડે? જે એ બુક રાખી હોય, જેમાં એ વાંચતા હોય એમાં. એટલે એ ઇંક કેવી હોય, અત્યારે આપણી પરમનન્ટ ઇંક હોય ને એવી ઇંક નો, એ તો ધોવાઈ જાય. તો એ આંસુડા પડે ને તો એ ધોવાઈ જાય. તો કે એવી રીતના મારી આખી પરત છે ને એ બધી જ ડિસ્ટ્રોય થઈ ગઈ, એમાં હું કઈ વાંચી શકું એવું નથી. તો હવે હું તમને અત્યારે ભાગવતમ નહીં શીખવાડી શકું. પણ જયારે બંગાળમાં નરહરી સરકાર છે એ શ્રીમદ ભાગવતમની બીજી પરત છપાવશે અને એ લેવાનો જયારે સંદેશો આવશે ને ત્યારે આપણે ઉપલબ્ધ કરાવી અને પછી ત્યારે હું તમને શીખવાડીશ. તો ગદાધરે શ્રીનિવાસને એ લેવા માટે મોકલ્યા અને એમ કીધું કે તમે ઉતાવળથી આવજો, કે જલ્દીથી તમે આવો ને તો એમ. કેમ? તો કે એ ચૈતન્ય મહાપ્રભુનો ગદાધર પંડિતને પણ એટલું વિરહ લાગતો હતો. એમને કીધું કે હવે હું પણ નથી જાણતો કે આ પૃથ્વી ઉપર હું કેટલો સમય રહીશ ને, તો તમે જલ્દી બુક લઈ આવો કે હું તમને જલ્દી શીખવાડી દઉં. જો તમે લેટ કરશો તો પછી હું આ ધામ, આ લોક છોડી અને ભગવાનના ધામમાં જતો રહીશ. તો પછી શું થાય છે? શ્રીનિવાસ આચાર્ય નવદ્વીપમાં ચૈતન્ય મહાપ્રભુના ઘરે ભગવાનના આદરણીય ગંગા સ્વરૂપ જે વિધવા પત્ની છે વિષ્ણુપ્રિયા એમને મળે છે અને એમના સન્માન પાત્ર સેવકો વંશીવદન ઠાકુર અને ઈશાન પ્રભુ એને મળી અને રોમાંચિત થઈ જાય છે. પરત લેવા જાય છે તો ત્યારે આ બધાને મળે છે અને ખૂબ જ ખુશ થઈ જાય છે, એકદમ ખુશ થઈ જાય છે કે ત્યારે કે ચૈતન્ય મહાપ્રભુને જ મળ્યા હોય એવો એમને આનંદ થાય છે. ચૈતન્ય મહાપ્રભુ છે એ કઈ રીતે શરીર છોડે છે આ પૃથ્વી ઉપરથી ધામમાં, કઈ રીતે જાય છે? આપણે લાસ્ટ સેશનમાં લીધું હતું, કોઈને ખબર? જગન્નાથની એની અંદર પગની અંદર માતાજી ચીરો છે. પણ જગન્નાથ નહીં, બીજું મંદિર નું નામ તમે ભૂલી ગયા. માતાજી સ્ટોરી ટોટા આખી બરાબર. ગોપીનાથ. ટોટા ગોપીનાથ. હરી બોલ. તો એમાં છે એ જતા રહે છે, સમાઈ જાય છે અને એવી રીતના એ ભગવાનના ધામમાં જતા રહે છે.
પછી નવદીપમાં ભક્તો સાથે હવે વિષ્ણુ પ્રિયા જે ભગવાનના પત્ની હતા, તો આપણને એમ થાય તો વિષ્ણુ પ્રિયા જ કેવા હતા, એક માળા કરે ને એટલે એક ચોખાનો દાણો છે એ અલગ મૂકે. હરે કૃષ્ણ માતાજી, આરતી માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી, આ લિંક પર શ્લોકા પઠન છે. તો પછી તો કેમ કરશું, 15 મિનિટમાં પૂરું કરીએ આપણે, બરાબર? હા માતાજી. 8 વાગે ચાલુ થાય ને, 7:45 ચાલુ કરજો તમે, 15 મિનિટમાં આપણે ક્લાસ કમ્પ્લીટ કરી દઈએ. હા ઓકે માતાજી. ઓકે. તો એક માળા કરે ને એટલે એક દાણો ચોખાનો અલગ કરે, વળી બીજી માળા કરે એટલે બીજો દાણો અલગ કરે. એવી રીતના એ જેટલી માળા કરે ને એટલા ચોખાના દાણા અલગ કરે, અને એ જેટલા ચોખાના દાણા અલગ ભેગા થયા હોય ને એ બનાવી અને એટલું ખાય. 16 માળા કરી તો ખાલી 16 દાણા ચોખાના આપણે ખાવાના. એવા મહાન ભક્ત હતા, એટલું વૈરાગી જીવન એ જીવતા હતા. ત્યારે એ છે એ ભગવાનના પત્ની બનીને આવવાનો એમને મોકો મળ્યો. તો એ દિવસ દરમિયાન એ એવી રીતના કરે. આખરે એ જ કારણે એ ચૈતન્ય મહાપ્રભુના પત્ની બનવાને યોગ્ય હતા. શ્રીનિવાસ નવદ્વીપમાં દામોદર પંડિત, શુક્લાંબર, મુરારી ગુપ્ત, ચૈતન્યના નાનપણના મિત્રો, અંગતજનોને પણ મળ્યા, અને ત્યાંથી શ્રીવાસ નજીકના શાંતિપુર ગામમાં ગયા, અને ત્યાં અદ્વૈત આચાર્યના પત્ની શ્રીમતી સીતા ઠકુરાણી અને એમના બાળકો અચ્યુત અને ગોપાલ એના દ્વારા પણ હુંફાળો આવકાર પ્રાપ્ત કર્યો. એ છે એ સીતા ઠકુરાણી અદ્વૈત આચાર્યના પત્ની છે, એમને પણ મળ્યા. પછી શ્રીવાસ ગોર શક્તિ તરીકે, શ્રીવાસ આચાર્ય આપણે જોયા ને કે એ એકદમ આબેહૂબ જાણે કે ચૈતન્ય મહાપ્રભુ છે ને એવા જ લાગે. એટલે બધા એમ જ વિચારે ચૈતન્ય મહાપ્રભુ છે એ પાછા આવી ગયા છે. એટલે ગોર શક્તિ ચૈતન્ય મહાપ્રભુની ઉર્જાનું મૂર્તિમંત સ્વરૂપ છે, ગોર શક્તિ છે. અને પ્રેમ વિલાસને આધારે શ્રીનિવાસે ચૈતન્ય મહાપ્રભુના આનંદના અવતાર છે. એ ભગવાનના અંગત સહયોગી હતા ને, સ્વાભાવિક રીતે જોઈ શકતા અને સમજતા કે શ્રીનિવાસ દ્વારા જ ભગવાન ચૈતન્યના શાશ્વત સંદેશ અને સંદેશોનો બહોળો પ્રચાર થશે, કે શ્રીવાસ આચાર્ય છે એ જેનો પ્રચાર કરશે. પછી એક દિવસ શ્રીવાસ આચાર્ય છે એ ખરહડામાં નિત્યાનંદ પ્રભુના મુલાકાતે ગયા, અને નિત્યાનંદ પ્રભુના પત્ની જે જાનવા દેવી છે એમને મળ્યા. એમના પુત્ર વીરભદ્ર અને અન્ય સભ્યો, અન્ય કુટુંબીજનો છે એને પણ આવકાર આપ્યો. અને જાનવા દેવી છે એમને મોડું કર્યા વગર તરત જ વૃંદાવન જવા કીધું, કે તમે પહોંચો, કે પેલા ગદાધર પંડિત ત્યાં તમારી રાહ જોવે છે. અને વૃંદાવન જતા માર્ગમાં જાનવા દેવીનો પત્ર આપવા પ્રખ્યાત અભિરામ ઠાકુરના ઘરે ખાનાકુલ કૃષ્ણનગરમાં રોકાયા, અને ઠાકુરે એમનું સ્વાગત કર્યું. અદ્ભુત ચાબુકના 3 પેમાળ ફટકાથી એને એકદમ ચાબુક હોય ને એ મારીને એમનું સ્વાગત કર્યું. અને આવું અસ્વાગત, એમ આપણે જે પરમ વૈષ્ણવ હોય ને એના દ્વારા આપણને કઈક આવી સજા મળે ને તો પણ એ આપણા માટે પ્રસાદ કહેવાય. આ તો પ્રેમથી એમને આમ ચાબુક માર્યા હતા, પણ એવી રીતના એમનું સ્વાગત કર્યું. અને જય મંગલા તરીકે જાણીતું એ ચાબુક જેને સ્પર્શ કરે એને પ્રભુનો પ્રેમ આપે છે. એ ચાબુકનું નામ હતું જય મંગલા, અને એ જેને સ્પર્શ કરે એ માણસને ભગવાનનો પ્રેમ મળે. તો એવા 3 વખત ચાબુકથી એમને ફટકારે છે, એવી રીતના એમને પ્રભુનો પ્રેમ મળે છે. પછી વ્રજ સુધીની યાત્રા દરમિયાન સનાતન ગોસ્વામીએ દેહ ત્યાગ કર્યો. રૂપ ગોસ્વામી વિરહ સહન ન કરી શક્યા, અને શ્રી રૂપ ગોસ્વામીને લાગ્યું કે તેઓ પણ શ્રીવાસને શીખવવા માટે કદાચ નહીં ટકી શકે, તો તેમને એના પ્રતિષ્ઠિત શિષ્ય જે જીવ ગોસ્વામી છે એને શ્રીનિવાસની સંભાળ રાખવા કહ્યું. એટલે જે એ છે એ જગન્નાથપુરીથી વૃંદાવન પહોંચે ને ત્યાં સુધીમાં તો સનાતન ગોસ્વામી જતા રહ્યા, અને રૂપ ગોસ્વામીને પણ લાગ્યું કે હવે હું પણ જાજુ નહીં ટકી શકું. એટલે જીવ ગોસ્વામીને કીધું કે તમારે હવે આની સંભાળ રાખવાની. અને શ્રીનિવાસ પ્રયાગ પહોંચ્યા અને ત્યાં રાત્રિ રોકાણ કર્યું. અને વૃંદાવનના પહોંચવાના 4 દિવસ પહેલા જ એને ખબર પડી કે 4 મહિના પહેલા સનાતન ગોસ્વામી આ દેહ છોડી અને ભગવાનના ધામમાં જતા રહ્યા. પછી મથુરા પહોંચ્યા વૃંદાવનથી, તો એમને ખબર પડી કે 3 દિવસ પહેલા જ રૂપ ગોસ્વામી છે એ પણ આ પૃથ્વી લોક છોડી અને જતા રહ્યા. પછી તો એ ખૂબ જ દુઃખી થઈ ગયા અને એકદમ રડવા માંડ્યા. આપણે છે ને પેલું ભજન આવે ને, જે અનિલો પ્રેમ ધન કરુણા પ્રચુર, તો એમાં શ્રીવાસ આચાર્ય, નરોત્તમ દાસ ઠાકુર અને શ્યામાનંદ પ્રભુ
તો એ ત્રણેય છે ને હવે બધા જતા રહે છે એમને મૂકીને, અને એ એકલા પડી જાય છે. ત્યારે એ કહે છે, કહા રૂપ રઘુનાથ, કહા સનાતન, કહા આ ક્યાં ગયા, ક્યાં અદ્વૈતાચાર્ય ગયા, ક્યાં ગદાધર પંડિત ગયા, ક્યાં ચૈતન્ય મહાપ્રભુ ગયા, અમે તો એકલા પડી ગયા. એવી રીતના રડી રડીને, ખૂબ રડી રડીને આક્રંદ કરીને એ ગીત ગાય છે. એકદમ આપણા અત્યારે પણ જે કોઈ પરમ વૈષ્ણવ હોય એ આ લોક છોડી આપણા વચ્ચેથી જતા રહે ને ત્યારે એની યાદમાં એના બધા શિષ્યો હોય કે એમના જે અનુયાયી હોય, એમને પ્રેમ કરતા બીજા વૈષ્ણવો હોય તો એ ગીત ગાતા હોય છે. તો તેમને લાગ્યું કે તેઓ આ બ્રહ્માંડના સૌથી કમનસીબ વ્યક્તિ છે કે ભગવાન ચૈતન્યને ન મળી શક્યા, ગદાધર પંડિત પાસે ભાગવતમ ન શીખી શક્યા, અને રૂપ સનાતન જે ગોસ્વામી છે એને પણ મળી ન શક્યા. પછી જયારે શ્રીનિવાસ પોતાના મૃત્યુની કામના કરતા એક ઝાડ નીચે બેઠા હતા ત્યારે એમને વળી પાછું સપનું આવ્યું, અને સનાતન ગોસ્વામી ને રૂપ ગોસ્વામી પ્રગટ થયા. અને એ છે એમને શું કીધું કે તેઓ ભગવાન ચૈતન્યના પ્રેમનું મૂર્ત સ્વરૂપ છે. એમને એ છે એ ફેલાવો કરવાનો છે પ્રેમનો. અને તેમણે વૃંદાવન જઈ અને ગોપાલ ભટ્ટ ગોસ્વામીના શરણમાં રહી અને જીવ ગોસ્વામી દ્વારા શિક્ષણ મેળવવાનું છે. સનાતન ગોસ્વામી અને રૂપ ગોસ્વામી એમને કીધું તમે ગોપાલ ભટ્ટ ગોસ્વામી પાસે દીક્ષા લો અને જીવ ગોસ્વામી પાસેથી જ્ઞાન ગ્રહણ કરો. પછી 12 વર્ષનો પ્રવાસ કરી અને તેઓ વૃંદાવન પહોંચ્યા. ગોપાલ ભટ્ટ ગોસ્વામી પાસે દીક્ષા લીધી, જીવ ગોસ્વામી પાસે બધું તત્વજ્ઞાન અને જે કોઈ છે એ બધું શીખ્યા. પછી શ્રી જીવ ગોસ્વામીના આધારને શિરોધાર્ય કરી અને શ્રીવાસ આચાર્ય અને તેમના બે મિત્રો શ્યામાનંદ પંડિત અને નરોત્તમ દાસ ઠાકુર એ બંને પુસ્તકો છે એની ડિસ્ટ્રીબ્યુશન કરવા નીકળે છે. પેલાના સમયમાં કેવી હતી, એક પુસ્તક હાથથી લખે, વળી બીજી લખે, ત્રીજી લખે, એવી કેટલી બધી પુસ્તકો એમને હાથથી લખી અને ભેગી કરી, અને એ હાથથી લખેલી બધી પુસ્તકો છે એ લઈ અને એ બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા ગયા. હવે એ લોકો બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા ગયા ને તો પેલા તો કેવું હતું, ઓલા ઘોડા ગાડીમાં ને એવી રીતના રાખતા હોય. તો એ જતા હતા ને તો કોઈ કે ત્યાંનો રાજા હતો ને ત્યારે મુઘલ શાસન હતું, તો એમને કહી દીધું કે આમના જે છે ને એમાં સોનું છે કે કઈક એકદમ કિંમતી વસ્તુ લઈને આ લોકો જાય છે. તો એ છે એ બધું લઈને એનું અપહરણ શું કેવાય લઈને જતા રહ્યો, ચોરી કરીને એ બધી પરતો. તો એને તો એમ કે આ બધા મોટા મોટા બેગ ભરેલા છે ને તો એમાં સોનું હશે, ધન દોલત, હીરા જવાહરાત હશે. એને ખોયલું ત્યાં તો આ બધી પુસ્તકો, અને આ બધી પુસ્તકો તો સંસ્કૃતમાં લખેલા, પેલાની ભાષા તો ઉર્દુ, એને તો કઈ ખબર પડે નહીં. એટલે એ તો એ જે નવાબ હતા મીર હમીર એ એટલા બુદ્ધિશાળી, એને ખબર પડી ગઈ કે આમાં કઈક સિક્રેટ ખજાનો છે, એટલા માટે આટલી બધી સિક્યોરિટી સાથે આ લઈ જતા હતા. એટલે એમને જાહેરાત કરી કે જે લોકો આ પુસ્તક વાંચી અને જે એનો સાર છે ને એ મને સંભળાવશે ને, હું એને કેટલું બધું માલામાલ કરી દઈશ, હું એને ઇનામ આપીશ. તો આ વાત છે શ્રીવાસ આચાર્ય સાંભળે છે અને શ્રીવાસ આચાર્ય ત્યાં પહોંચી જાય છે. પછી કે છે કે હું તમને એક રિક્વેસ્ટ કરું કે હું તમને આ બધું શીખવાડી દઈશ, સમજાવી દઈશ, પણ તમારે એના બદલામાં મારે બીજું કઈ ધન દોલત નથી જોતી, પણ આ બધી પુસ્તકો છે ને એ મને પાછી આપો, કેમ કે આ વૈષ્ણવોનું હાર્દ છે. આમાં વૈષ્ણવોની સંસ્કૃતિ, વૈષ્ણવોની ફિલોસોફી, વૈષ્ણવોના નીતિ નિયમો બધું જ લખેલું છે. તો પેલો રાજા છે નવાબ હતો એ રેડી થઈ ગયો કે વાંધો નહીં, સારું. પછી આ છે શ્રીવાસ આચાર્ય એને પ્રીચિંગ કરે છે, પ્રચાર કરે છે, અને પછી એ છે એ વૈષ્ણવ બની જાય છે. અને પછી આ બધી બુકો છે એ પાછી લઈ અને આવે છે. પછી એ છે આખા બંગાળમાં, ઓરિસ્સામાં બધે જ એનો પ્રચાર કરે છે. પછી શ્રીનિવાસ આચાર્ય ઘણા શિષ્યોને દીક્ષા આપે છે. રામચંદ્ર, કવિરાજ, અન્ય ભક્તો ભરપૂર ગીતો લખ્યા છે. વિશિષ્ટ કીર્તન શૈલીની શરૂઆત પણ એમને કરી. અને ઘણી વાર તો કીર્તન કરતા સમયે લાંબો સમય સુધી રાગ ખેંચવાના કારણે તેઓ તેમનો અવાજ પણ ગુમાવી દેતા. એકદમ આમ ઇન્ટેન્શનલી એકદમ આમ લાંબા રાગમાં કીર્તન કરે ને તો એનો અવાજ જ જતો રહે. પછી કેટલાય દિવસ સુધી અવાજ નો આવે, પછી એમનો અવાજ આવે. તો આવા પછી પ્રચાર અને લેખનની બાહ્ય કામગીરી ઉપરાંત શ્રીનિવાસ આચાર્ય રાગાનુગા ભજનનો સઘન અભ્યાસ કરતા. રાગાનુગા ભજન એ રાધા અને કૃષ્ણની સ્વયંસ્ફુરિત આંતરિક ભક્તિ છે, જે વૃંદાવન ધામના ગોપીઓ જેવા શાશ્વત નિવાસીઓની મનસ્થિતિ અને લાગણીઓ પર આધારિત છે. અને માનસિક સેવા કરતા સમયે રાધા અને કૃષ્ણની માનસિક રીતે પોતે કલ્પેલા આધ્યાત્મિક સ્વરૂપની માનસિક સેવા જ્યારે પણ તેઓ કરતા તો ધ્યાનમાંથી બહાર આવે તો હંમેશા તેના પ્રમાણ
જોઈ શકતા, કે એ છે એ એવી લીલાનું મનમાં આમ ધ્યાન કરે કે હું આમ કરું છું તેમ કરું છું, તો એ ત્યાં પહોંચી જાય અને એ લીલામાંથી બહાર નીકળે ને તો એ એના પ્રમાણ જોવે કે નહીં આ સાચું છે. હવે શું થાય છે, એક વખત શ્રીવાસ આચાર્ય પોતાના ધ્યાનમાં ભગવાન ગૌરાંગને રત્નજડિત આસન પર બેસાડ્યા અને ત્યારબાદ તેમને 5 ફૂલના હાર અને સોનાના હાથાવાળા ચામરની સેવા કરી. માનસિક રીતે કરે છે, એ ધ્યાન કરે છે કે હું ભગવાનને આવું કરતો હોય. તો એમના સેવાથી પ્રસન્ન થઈ અને ગોર ભગવાનને એ હાર તેમને આપ્યો અને પછી તરત જ એ ધ્યાનમાંથી જાગી ગયા ને તો એ બાહ્ય ચેતનમાં આવીને જોયું કે એ જે સુગંધી હાર એમને ચૈતન્ય મહાપ્રભુને પહેરાવ્યો હતો ને એ પોતાના ગળામાં શોભી રહ્યો. રિયલમાં એવો હાર હતો જ નહીં, પણ એ છે એ માનસિક રીતે અર્પણ કરતા હતા ભગવાનને અને એ જે ધ્યાનમાંથી બહાર આવ્યા તો એ રિયલ હાર એમના ગળામાં આવી ગયો હતો. પછી અન્ય એક સમયે શ્રીનિવાસ તેમની મણિમંજરી તરીકેના સિદ્ધ સ્વરૂપમાં શ્રીમતી રાધારાણી, કૃષ્ણ અને ગોપીઓ શાહી હોળી લીલા માણી હોળી રમતા હતા. ગોપીઓ, રાધારાણી બધા. તો ગોપીઓ મણિમંજરીને રાધિકાને રંગ આપી શ્યામ સાથેના એમના યુદ્ધ વચ્ચેથી ખસી જવા કહ્યું અને તેમનું ભયંકર યુદ્ધથી પૃથ્વી હલી ગઈ અને અચાનક જ એમનું ધ્યાન ભંગ થઈ ગયું હતું. એમના શરીર નખશીખ, સુગંધિત અને અલૌકિક મેઘધનુષી આધ્યાત્મિક રંગથી રંગાયેલું હતું. એ છે એ ધ્યાનમાં ભગવાન સાથે હોળી રમતા હતા ને તો ધ્યાનમાંથી બહાર આવી ગયા તો એમના બોડી ઉપર આખા અલગ અલગ કલરો હતા કે જે અત્યારે પણ એમ છે એવી રીતના. તો શ્રીનિવાસ આચાર્યની પ્રવૃત્તિઓ લખતા દળદાર પુસ્તકો ભરાઈ જાય અને ભરેલા છે. કેટલાક પુસ્તકો વિષ્ણુપુરા અને જીજાગ્રામની અનેક દૈનિક પ્રકૃતિ વિશે વિસ્તારથી જણાવે છે. એમની દૈનિક શું હતું શેડ્યુલ, તો વહેલી સવારે તેઓ શાસ્ત્ર વાંચી અને તેમના શિષ્યને વર્ણવતા અને સમજાવતા. પછી 10 વાગ્યા સુધીમાં આ શાસ્ત્રનો અભ્યાસ પૂરો થઈ જાય. પછી 2 વાગ્યા સુધી એકાંતમાં અને પ્રસંગોપાત ધ્યાનમાં કૃષ્ણની સેવા કરતા, જપ કરતા અને સાંજે 4 થી 6 શિષ્યો સાથે જપ કરતા. પછી જે કીર્તન શૈલીથી તેઓ જાણીતા હતા તેને મનોહર શોય કહેવાય છે. એ કીર્તન શૈલીનું નામ છે અને ઘણાના કહેવા પ્રમાણે એ કીર્તન શૈલી એકમાત્ર પ્રમાણિક શાસ્ત્રીય શૈલી છે જે હજી ટકી રહી છે. રાત્રે તેઓ તેમના શિષ્ય સાથે કૃષ્ણની લીલા વિશે ચર્ચા કરતા અને તેમને જરૂરી સૂચના આપતા. અને આ અલગ અલગ એમને કેટલાય બધા પુસ્તકો લખ્યા છે, કેટલાય બધી એમની રચનાઓ છે. સૌથી એમાં પ્રખ્યાત છે ગોસ્વામી અષ્ટકમ. તળ ગોસ્વામીઓની 8 પ્રાર્થના એ બધી છે એ લખતા. તો સરસ, અહીંયા આપણો આ અધ્યાય પૂરો થાય છે. ઓલ ગ્લોરીઝ ટુ શ્રીવાસ આચાર્ય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રતિલાલ ઠક્કર પ્રભુ, આરતી ભોઈ માતાજી, અમૃતનાથ કૃષ્ણ પ્રભુ, પ્રાચી માતાજી, રિદ્ધિ માતાજી, ભવસિંધુ પ્રભુ, પ્રિયાંશી માતાજી, હિના માતાજી, હિના મેવાડા માતાજી, જયશ્રી પરમાર માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, કુલવતી માતાજી, લલિત કુમાર વૈદ પ્રભુ, મહિપાલસિંહ પ્રભુ, મહંતી બાલસિંહ પ્રભુ, નીપા માતાજી, સચિન પિત્રોડા પ્રભુ અને